નમસ્કાર. ગુજરાતીમાં આપણે વિજાતીય સ્વર સંધિ જે છે એની માહિતી મેળવતા હતા. તો આપણે વિજાતીય સ્વર સંધિમાં અગાઉ માહિતી મેળવેલી હતી કે જે સ્વર ભિન્ન ભિન્ન સ્થાનેથી ઉચ્ચારવામાં આવે એને વિજાતીય સ્વર સંધિ કહેવામાં આવે છે. એમાં આપણે પહેલી જોઈ હતી કે એની વિજાતીય સ્વર સંધિ. તો એ જે છે એની વિજાતીય સ્વર સંધિ કોને કહેવાય? તો કે અ કે આ પછી અસ્વઈ કે દીર્ઘઈ આવે ત્યારે એ બને છે. એમાં આપણે કેટલા બધા ઉદાહરણો જે છે એની પણ માહિતી મેળવેલી હતી. આગળ આપણે વિજાતીય સ્વર સંધિનો બીજો નિયમ છે. એનું ઉદાહરણ છે
પ્લસ ઉર્મી બરાબર કલોર્મી. કલા વત્તા શું આવશે? આ ઉર્મુને ઓ છે આપણને મળશે. ત્યારબાદ બીજું ઉદાહરણ છે મહા પ્લસ ઉર્મી બરાબર મહોર્મી. જો આ બોલતા આ જ ખોટો છે તો હું રહેશે એટલે આપણને ઓ મળશે. તો આ જે છે એ આપણી વિજાતીય સ્વર સંધિ જે છે એનો બીજો નિયમ કયો? તો કે ઓની વિજાતીય સ્વર સંધિ કે છેલ્લે આપણને હસ્વ કે દીર્ઘ જે છે એની પહેલા અ કે આ પછી જો આપણને આવતા હોય તો છેલ્લે આપણને ઓ જે છે એ મળે છે. તો આ થયો આપણો એનો બીજો નિયમ. હવે આપણે ત્રીજા નિયમની માહિતી મેળવવાની છે. ત્રીજો નિયમ છે અ. જેવી રીતે તમે પહેલા લેક્ચરમાં બીજામાં લખેલું છે એમ સંધિ જે છે એની આગળ આગળ માહિતી લખી જવાની છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ અયની વિજાતીય સ્વર સંધિ. બોલતા હોય છે એ વૈ છે
અહીં મળશે. ત્યારબાદ એનો ચોથો નિયમ છે આ પ્લસ અહી બરાબર અહી. તો હવે જોઈએ ઉદાહરણ જનતા પ્લસ એક્ય બરાબર જનતેક્ય. જો આપણે શબ્દ છો તા છે એમ આ અહીં અહીં છે આપણે હંમેશા ઉચ્ચારણ જોવાનું છે કે ઉચ્ચારણ જે છે એ અહીં ઉચ્ચારણ થાય છે આનું ઉચ્ચારણ થાય છે. ત્યારબાદ એનું બીજું ઉદાહરણ છે મહા પ્લસ ઐશ્વર્ય બરાબર મહેશ્વર્ય. હવે જો નિયમમાં એ જોવાનું કે આ પહેલો શબ્દ છે એનો છેલ્લો શબ્દ અને બીજા શબ્દનો પહેલો શબ્દ એની વચ્ચે સંધિ થાય છે ન્યા જે ક્રિયા છે. આપણે અત્યાર સુધીના નિયમો જોયા એમાં બધામાં એમ જ હતું કે બીજે કંઈ જોવાનું નથી, છેલ્લે ભલે ગમે ન્યા મળે, છેલ્લે જે સંધિ બને એમાં વચ્ચે મળે છેલ્લે મળે આગળ મળે પાછળ મળે એની અને કંઈ મતલબ છે નહીં. જ્યાં સંધિ કરવામાં આવે છે ત્યારે છેલ્લો અને પહેલો અક્ષર જે છે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. છેલ્લે મહા તો હા ઐશ્વર્ય એટલે કઈ મહેશ્વર્ય છેલ્લે આપણને શબ્દ મળે બરોબર. તો આ કૃતિ આપણી અહીંની બીજગતીય સ્વર સંધિનો ત્રીજો નિયમ. હવે આપણે જોવાનું છે એનો ચોથો નિયમ કયો તો કે અની બીજાતીય સ્વર સંધિ. આપણે ઓની જોઈ એની જોઈ અને હવે જોવાની છે અની બરોબર. તો આ જે છે તમારે આગળ સમજણ લખાય કે ફક્ત જોવાનું છે બરોબર. હવે આપણે જોવાની છે અની વિજાતીય સ્વર સંધિ નિયમ નંબર 4. મુખ્ય વ્યાખ્યા જોઈએ કે અ કે આ પછી ઉ કે ઔ આવે તો તે બંનેના સ્થાને ઔ આવે છે બરોબર. મુખ્ય શું છે કે અની બીજાતીય સ્વર સંધિ એમાં શું કહે છે કે અ કે આ પછી ઉ કે ઔ આવે તો બંનેના સ્થાને શું બને ઔ બને. કેવી રીતે તો કે નિયમ એક જોઈએ અ પ્લસ ઉ બરાબર ઔ છેલ્લે શું બનવું જોઈએ તો કે ઔ બરોબર. એમાં પહેલું ઉદાહરણ છે જળ પ્લસ ઉધ બરાબર જળ ઉધ. જળ બોલતા પુષ્કર આવશે અ ઓનું શું રહેશે ઓ છેલ્લે આપણને શું મળશે કે ઓ. એવી રીતે એનો બીજો નિયમ છે ઉષ્ણ પ્લસ ઓદન બરાબર ઉષ્ણોદન બરોબર. પણ બોલો કેવો ફળ આવે અ ઓનું શું રહેશે ઓ છેલ્લે આપણને શું મળશે અ બરોબર. આ થયો એનો પહેલો નિયમ. બીજો નિયમ જોઈએ તો કે અ પ્લસ ઔ બરાબર ઔ. કેવી રીતે મળશે તો કે પહેલા ઉદાહરણ જોઈએ વન પ્લસ ઔષધિ બરાબર શું આવશે વનૌષધિ. ન બોલતા શું આવશે અ ઔ શું આવશે ઔ અને છેલ્લે શું મળશે ઔ બરોબર. પહેલો નિયમ હતો અ પ્લસ નામાં છે અ પ્લસ અ. બીજું ઉદાહરણ જોઈએ હૃદય પ્લસ ઔદાર્ય છેલ્લે શું મળશે હૃદયોદાર્ય બરોબર. જો અહીંયા શું મળ્યું કે હૃદય બોલતા અ અ ઓ અને છેલ્લે શું મળ્યું અ. તો આ થયો એનો નિયમ બે. હવે આપણે ત્રીજો નિયમ જોઈએ આ પ્લસ ઓ બરાબર ઓ. એનું ઉદાહરણ જોઈએ યમુના પ્લસ ઓધ બરાબર
પહેલું ઉદાહરણ છે મહા પ્લસ ઋષિ
પર જો પણ રે થયો છે જેને ર ઉચ્ચારણ આપણે આપણે છે. ત્યારબાદ બીજું ઉદાહરણ છે રાજા પ્લસ ઋષિ બરાબર રાજર્ષિ. તો અહીંયા આપણે શું કહ્યું કે પર જે છે એ બે રાજા જા બોલતા આ સ્વર જે છે એ મળે છે ગુણો રૂપ મળે છે એટલે આપણે શું કહ્યું તો કે અર. આથી આપણે રૂઢી વિજાતીય સ્વર સંધિ બરોબર. હવે આમાં ને આમાં તમારે જે છે એનું એક નિયમ લખવાનો છે. કેવો નિયમ? તો કે નોંધ કરી અને તમારે દર્શાવવાનો છે બરોબર. તો નોંધમાં તમે આટલું પહેલા આ લખી નાખો કે રૂઢી વિજાતીય સ્વર સંધિ અ કે આ પછી એવું આવે તે બંનેના સ્થાને અર આવે છે. નિયમ એક અને નિયમ બે બરોબર ખબર પડી કે અ કે આ પછી એવું આવે એનું અર કેવી રીતે બને બરોબર. આના પછી સીધી તમારે એક નોંધ લખવાની છે કે જ્યાંને આધારે આપેલી છે તો નોંધ લખો. હસ્વય
બીજી કઈ રીતના સંધિ કરવામાં આવે તો દેવીઓ
ત્યારબાદ વ્યંજન સંધિ છે, તો વ્યંજન સંધિમાં તમારે 18 મુદ્દા, 18 નહીં પણ 28 મુદ્દા જે છે એ આપેલા છે કે કયા અક્ષરથી કયો અક્ષર જે છે એ બને છે. તો અહીંયા આપણે સંધિની માહિતી અહીં સુધી મેળવીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે 7મા અક્ષર કયો, તો કે વ જે છે એની વિજાતીય સ્વર સંધિ વિશે માહિતી મેળવશું.